મારી બોરા મારી ગરીબની મુઠ્ઠી જાહેર કરો કો મારી ફરાવારી મારી મેલડી મારી રાખડી એ મુઠ્ઠી જાહેર કરો કો મારો પંકલાનો મારો સાગરીનો રાગ એક મુઠ્ઠી જાહેર કરો કો ખાવા આવી છે મારી ફરાવારી મેલડી તારી ભાઈ રૂપિયા માંગતા નથી ધન નથી માંગતા જોઈજે ખાઈને તારા સંદર્ભે આ માંડવો લખજે તારા 52 પાનાના ચોપડે લેખ લખી નાખજે મારી ફરાવારી મારી મેલડી મારી મેલ મળે એ અવગુણ તો અમારા માણા ના હો તારી રતિને તારી ગતિને અમે માણા નો ઓળખી હતી પણ કદાચ એકા ગરીબે મુઠ્ઠી જાહેર કણું કો તારી પાસે વાઇબ્રેશન સારા 52 પાનાના ચોપડે લેખ લખી નાખી ફરાવાની મેળડીઓ પણ બેટા મારા પંકલા મારા સાગરિયા કદાચ મારા ચતુરિયાના મારા રમેશિયા બેટા પહોળાનો મુઠ્ઠી જાહેર કણું કો ખાઈને જો મારા 52 પાનાના ચોપડે જો લેખ લખતા પાસે પડી જાવ ને એ કદી મને ફરાવારી મને મેળડીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ મારું વાલું જાળવું અમારું વાલું જાળવું મારી ફરાવારી મારી મેલડી મારું સદણનું જાળવું જાળવું એ આવડિયા જગ્યા માથે આ માન સરોવરનો કાંઠો જોને હંસલા ઉતાર્યા છે અને જે હંસલાને અને મારી વસ્તીને એ મારા પંકલા કદાચ જો હાસા મોતીનો સારો નો કરાવને તેથી મને ફરાવારી મને મેલડીને ખોટ લાગે ઓ નો ધારા મેલતી નહીં નો ધારા મેલતી નહીં વસતી ને પાછું માલી બારા કાઢતી ને મારી મેલડી અરે એ જગતના બોલ્યા હામું જોઈશ મારાના અવગુણ જોઈશ તો આવડિયા ગાદી માથે લાલ વાવતો સડાઈ એમાં તારો વાવતો લાગશે મારી ફરાવારી મેલડી એ કાલે જગત જાત કાઢશે પણ મારા પંકલા બેટા મનમાં ઓરતો લાવીશ નહીં અને કદાચ આ તારો ગરીબને મુઠ્ઠી જાહેર કણુકો ખાઈને માંડવો કદાચ જો મારા ચોપડે લેખ લખી નો નાખું ને એ તેની મને ફરાવારી મને મેલડીને ખાધેલા કોરિયા હેરાન થાય ઓ ખાધેલા કોરિયા હેરાન થાય ઓ હારા હોય ને હાવ હારું ન મળે ઓલો એકલ હોય દુબળો માણા હોય દાંત ફોડવા દાણો ન હોય અંગમાં હારું વસ્ત્ર હોય રોતા હોય કોઈ સાના ન રાખતા હોય પણ એનું આવું તો મારી ફરાવારી મેલડી સિવાય કોણ દેખે ભાઈ બેટા બેટા કદાચ જો તમારા તૂટા લુગડા હોય ને કદાચ જો ઠીકડા દેવા હું મેલડી નો આવું ને તેથી મને ફરાવારી મને મેલડી ને કોઈ લાગી જાય ઓ
મારું પંકાદિયાનું, મારું સાગરિયાનું, મારું ઉપરાણું, મારો માને બાપ, મારી ફરાવાની, મારી મેલડી. વસ્તી ખૂબ રોઈ છે. આ તો અત્યારે માતાજી ભગવતીની દયા છે. આ તો એનું દીધેલું છે. બાકી ભલા માણા વાત આવે, સમય આવે ને એટલે યાદ આવે તરત. અહીંયા કણે મેં પિતૃનું જે માનલું કર્યું હતું, વિચાર તો કરો. જાજો સમય નથી થયો, 6-7 મહિના થયા હે દાદા. 15 દી લગી રૂપિયા નતા દઈ શક્યા. આવો દુબળો સમય હતો. પણ એ મારી મેલડી અત્યારે એને રાતમાંથી રાજા ખરીદી જશે. આ પંકાના સગરિયાને રોતા તો સાના તે ફરાવારી મેલડી તે રાખ્યા છે. જોજે જગતના હોશિયારા કરવા રેવા દે, સસુરિયાની થોડી બુડી લૂંટાય મારે મારી ફરાવારી મેલડી. આખી જિંદગી અમારા ભાઈને તો જગત પાસે માંગતા જ રાખ્યા, તને કોઈ દયા ન આવી. તને કદી દયા આવશે? રાખી દે ને. જાજુ ન કરતું કાંઈ નહીં. કોક દી એવો સમય આવે અમારે નિયાણી માથે દુઃખ પડે ને, અમારો ભાઈ બંગલો, મારો સાગરીયો છે, અમારા દુઃખની માલિકા ભાગ પાડે એવો કરી દે ને મને મારી મેલડી. પણ બેટા બરબાદનો પોર થયો છે. આવા સમયે કોઈ દુખિયા દેખાડો, કોઈ વાંજિયા દેખાડો, અને જો મારા પંકલાના મુખે બોલું અને કદાચ જો ફરાવારી મેલડી, કદાચ જો 9 મહિના 13 દિવસ દીકરા જેવા દાન ન દઉં ને, તેથી મને ફરાવારી મને મેલડીનો ખોટ લાગી જાય. હવા વેગની નાગણી બની અને બટાઈ નદીની માલિકા જેમ ધોઈ લીધી ને, એવી રીતે મારા સાગરિયા હબુ, એ મારા પંકલા હબુ કુડી આઈ કરે. અને જો હવા વેગની નાગણી બની ચોટી નો જાવ ને, એ તેથી મને ફરાવારી મને મેલડીને કોઈ લાગી જાય. यदि शेला सुवासा ऐसे हमारे शत्रु बाबा दिया है ने भला माड़ा पहुड़ा यदि शत्रु बापा शेला सुवासा ऐसे ले यदि आ जैसा मुकिन बही गया
તેથી આ પહોળા કહેતા હતા વાસણ તૂટ્યો તો કહારે દી આધો કરાયા વત મરી નાય દીવી એ વાસણ તૂટે ને તો એનો કહારે હાથો થાય વિષ્ણુભાઈ લુગડું તૂટે તો એનો દરજી પાયે જઈને હાથો થઈ જાય પણ મારી પંકલાની મારી સાગરિયાની મારી રમેશ અરે તૂટી કલે જની કોરો જન મળા લે ખુરલો આદો મારી મેરડી બાપનો સાયો વયો ગયો ઘરની માલિકા વાસણ તૂટે ને તો કહારની દુકાને જાવ ને તો એનો હાથો થઈ જાય લુગડું પહેર્યું હોય લુગડું ક્યાંક કદાચ હલવાઈને ફાટી જાય ને તો દરજી પાસે જાવ તો એનો કદાચ હાથો થઈ જાય સિલાઈ થઈ જાય પણ જેને તૂટી ગઈ હોય કલેજા કેરી કોરું જેને હાથો મળે ને હુરનો એનો ક્યાં હાથો લેવા જવો ભાઈ પણ મળે દુઃખ આવા દેખાડ માં આવા દુઃખ દેખાડ માં માથેથી બાપનો સાયો યોગીઓ મરી ક્યાં જાય કેની પાયે રાહુડા પાડે એક પર તો સગત દાંત કાઢે પોતાના વાલા હતા એ મેરી થઈ ગયા ઓશિયાર આહુણા જેથી ભાઈઓમાંથી ભાવ વયો જાય હગામાંથી હગવટ વહી જાય કોઈ તમારું નો નહીં પણ ભલા માણા અમારા સતુરિયાના પહોળાના કદાચ જો આંખમાંથી આહુણું પડે અને જો ફરાવારી મેરડી 80 વર્ષની ડોહલી બની મારી હાથની હથેળીની માલી બાજુ આપે જીલવા નો આવને તેથી મને ફરાવારી મને મેરડીને ખોટ લાગી જાય કીધું છે કે અમારે ચતુરબાપા હાટુના બાપુ હાટુ કહે છે અને આ દીકરીઓ આ ન્યાય કહે છે શું કહે છે કાલ જા કેરો કાટકો મારો ગાંઠથી છૂટી ગયો કાળ જા કેરો કાળજા કરો કટકો મારો તૂટી ગયો ક્યાં જાવ પણ ભલા માણા લો દરિયો હોય દરિયો છલકે નહીં ઓલો વીરું હોય ને એની માલિકા પાણી ખૂટી જાય પણ મારી ફરાવારી મેરડી જોઈ ગયો આવડા પંગલો આવડો સાગરી એ આઈથી લગી છે બોલી પાણી વગરની જેમ માછલી તડપતી હોય ને એવી રીતે મારી મેરડી વગરના તડપતા હતા પણ લ્યો મારા પહોળા તમારા મનની મેં ફરાવારી મેરડીએ કરી દીધી અને મારા પંકલાના મુખે હાડા તંગીનું કદાચ મળવું હોય ને જો જમણા પગનું ઠેબું મારે અને હું ફરાવારી મેરડી સતુરિયાની મેરડી કદાચ એ હાડા તંગીનું મોડું જો બેઠું કરીને દાંત નો કટાડું ને એ તેની મને ફરાવારી મને મેરડીને કોઈ લાગે
પહોળા આયલા આવો અને બટા જગત જોવે એ એવી રીતે કદાચ જો રાજા ને રાજા કરી નો ફેરવ ને એ કદી મને ફરાવારી મને મેલડી ને કોઈ લાગી જાય बढ़ी जो वसती नो गुवाड़ू मटती वसती नो गुवाड़ू मटती પછી હો પડી મળી હાંભર તારી પાસે આ પર્વતના પોરે મારી ફરાવાની મેલડી આવી હોય ને તો સાંભળજે માયા રૂપિયા ધન દોલત અમારે નથી જોતા પણ આવડા પંકલો આવડા સાગરીય આવડા સતુરિયાના પહોળા ઓસેર આહોણા પાડે છે તને ખબર છે પણ જા આવડિયા જગ્યા માથે હું ફરે મેલડી બેઠી છું પણ મારી ઉપર મારા હમુ ભાવ રાખજો વિશ્વાસ રાખજો અને બટા આવડિયા જગ્યા માથે હું ફરાવારી મેલડી કદાચ જો અયોધ્યા જેવી ગાદી બનાવ અને આવડિયા જગ્યા માથે બટા જો 52 ગદ્દો નેજો એક દિના સમય ચડાવી નો બેહું ને એ તે મને સતુરિયાની મને ફરાવારી મેલડીને કોઈ લાગે ઓ મારી વસ્તી તો ઠીક મારા દોઢ પહોળા ઠીક મારી નિયાણી મારી દીકરીઓ મારી કુવાસી ઠીક પણ 18 વર્ષની માલિપા એ મારી ફરાવારી મેલડીનું નામ લઈને આવડિયા જગ્યા માથે દુખિયા આવે અને મારા પકલા બટા તારા મોટા પણ મુખમાંથી કદાચ વેણ કાઢ અને જો ફરાવારી મેલડી કદાચ જો કેન્સર જેવા રોગ પીને આઈલી નો જાવ ને એ કદી મને સતુરિયાની મને મેલડીનો ખોટ લાગી જાય ઓ જગતના મેળાએ ખાવા પડે સાંભળ કદાચ મારી ફરાવારી મેરડી આવી હોય ને તો સાંભળજે મારી સાગરિયાની મારી પકલાની રામ લક્ષ્મણની જોડું તૂટવા દેતી સાંભળે એ અમારા વાલા કરતા તો અમારા વેરી જાજા તને ખબર છે મારી ફરાવારી મેરડી
કહેજે મારા મેલડીના બની ગયા છે ને અને બધા જો ઉકાળ પગાનો જો કદાચ ભાંગલનો ભેડું ન બની જાવ ને એ દીદી મને ફરાવારી મને મેલડીને ખોટ લાગી જાય તારી પાસે બાવડા ચડાવીને નહીં રાત થઈને કીએ છે રાત થઈને કીએ છે ગરીબ થઈને માંગે છે એ રૂપિયા નથી માંગતી ધન નથી માંગતી સાંભળજે નાયકનો સબક અઢી વસ્તી નથી 1.5 વસ્તી છે પણ બટા સતુરિયાની વસ્તી જો વેગરી થઈને ઊભી રહું અને કદાચ હું ફરાવારી મેલડી જો જુગ જાય જુગનો પાયો જાય મારા પટલા મારા સાગરિયા જો છેતરવાની વાત કરું ને એ તેથી મને ફરાવારી મને મેલડીના કારા વાવટા લાગી જાય ખરા ભલા માણા વિચાર કરો અંતર કેરો હાથ હોય તો ચિત્રા કર્યું ઢીંગલું હોય ને એ ધૂણે પણ અંતર કેરો હાથ હોવો જોઈએ અને ભલા માણા કોક દી કેવો સમય હોય માથે દુઃખ હોય ને વેળા હોય મારો મઠ નથી મંદિર નથી કાંઈ નથી પણ મારા પહોળા કદાચ મારા ફરે આવીને હોશિયાર વાહુણું પાડજો અને બધા જગત નિયાય કરે કે નો કરે ભાઈઓ કરે કે નો કરે હગા કરે કે નો કરે સવારનો દાલ ઉગે ને કદાચ હું ફરાવારી મેલડી જો મારી વસ્તીનો નિયાય લઈને આવીને ઊભી નો રહું ને એ તેથી મને ફરાવારી મને મેલડીને કાળા વાવટા લાગી જાય આ બરાબર 1 મહિનાથી થોડે છે વિષ્ણુનો 1 મહિનાથી થોડે છે માયા રૂપિયા હાટો થઈને મારી ફરાવારી મારી મેલડી હકીકતમાં ઉંમર નાની છે પણ પોતાને ભાઈથી વિશેષ કરે છે મારા પંકજભાઈને આંખમાંથી આહુણા એને જાતા રાત ભાંગી મધરી રાતે હક એને નતું થતું કારણ વિચાર તો કરો 1800 2000 કંકોતરા સાયતા વિચાર કરો અને એકલા હાથે આખા ગામને નોતર દઈ દીધું હતું વળી અમે તો પાવરું પાણી અમે નહીં પાયા કે અમારી સત્તા નથી મારી ફરાવારી મેરડી
તેથી મારી ફરાવારી મેરડી બોલી કે મારા વિષ્ણુના ઓશિયાર આહુણા શું પાડસ બેટા આ પંકલોના સાગરીઓ કહી દેજે કે મારી ફરાવારી મેરડી માથે ભરોસો રાખે જગતના નો થાય માણાના નો થાય અને આવડિયા જગ્યા માથે જો ફરાવારી મેરડી અયોધ્યા જેવી ગાદી રસાવી નો દેખાડું અને આપે કદાચ જો રામ બની નો આવું ને તેથી મને ફરાવારી મને મેરડીને કોઈ કહી દે અરે આભાર વિષ્ણુનો તારી પાસે માયા નથી માંગતો ધન નથી માંગતો દોલત નથી માંગતો મળે જોજો તારી સિવાય કંકુનો કોણ દેવડાવે મારી મેલડી વિનાનું કોણ દેવડાવે સાઈના ભોઈન કંકુનો અક્ષર મારી ફરાવારી મેલડી સિવાય કોણ દેવડાવે પણ બેટા હાચો ભરોસો તો મારી પોટલી વાળી મારી ગૌશાળા વાળી મારી લાલ નેજા વાળી મારી મેલડી હતી ને એનો હતો હા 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 દી ઉગે ને અહીંયા આહુણા પાડવા વૈયા જતા હતા મળી જોઈજો તારું વાયદરું છે આમાં અમારું માણાનું કાંઈ નથી તારી બોલી હતી નહીતર આ સમયમાં હાળા તંદીનો માનવો કોણ નાખે કાંઈ પણ નથી આ તો મારી મેરડી હાટું થઈને આડ ઓગવા હોય ને તો અમારા દેહ અજાણે મૂકવાના થતા હોય તો અમારા દેહ અજાણે મૂકી દેવું અમારા ઘરના કદાચ નરિયા બજારમાં વેચવાના થતા હોય તો મારી મેલડી હાટ પર વેચી નાખી અમારા માયા નહીં ધન નથી જોતા પણ અમારે તો મારી ફરાવારી મારી ગૌશાળા વાળી મારી મેલડી જોઈ મારી પ્રભાતનો પોર થયો છે અરજા પંકલાના મુકે કદાચ મારી ગૌશાળા વાળી મેલડી આવી છે અને આવા સમયે મારી નાયકની દેવીને હાથ કરું અને કદાચ જો પંકલાને અને સાગરિયાને કદાચ જો એક ખમાનો આંકલો કરવા જો મારી નાયકની દેવી નો આવે ને ભલા મારા તો તમારી દેવીને કોક વાદીના લઈને હાલી નીકળ્યા હોય શું બટા ઓરતો કરસ તું કેતો તો ને કે આ પાયખું વિનાના બે પહોળા છે કારણ આ બીજા હાથ થઈને અમારા અર્જણ મામા મારી ખોડિયાલ મારી મેરડી પાસે આહુણા પાડ્યા છે કોક હાટું થઈને રોવું પડે ભાઈ એમને દેવી ન મળે હા હા તેથી મારી મેરડી આવડા અર્જણભાઈ આ વિષ્ણુભાઈ અને ભલા માણા આવા સમયે મારા અર્જણિયા કદાચ હાકલો કર અને જો હમી આવીને ઊભી ન રહું ને અને આવડા પહોળા માથે જો સતર સાયો છે જો સંદરનો સાયો વિખાવા દઉં અને મારો ભરોસો રાખજે અને જો મારી ગૌશાળા વાળી મેલડી મારી ખોડિયા મારા બાપ જેઠિયાની દેવી મારા બાપ કાનાની દેવી આ મારી છોટીલાની દેવી મને જોઈ દો તારી સિવાય આ બે પહોળાનો ધણી કોણ બને પણ બેટા એ જગતની માલિકા મારો ભરોસો રાખજો અને જો લૂંટાવા દઉં અને હાથો જહાનો ભાગ્યો તો મારો નિયાનો કાંટો એ મારી ખુખરિયારી છે ઓ મારી જો મળે મારા દાદા મારા દાદા રણમલની શું મારા હિરિયા મનમાં ઓરતો લઈને બેઠો છો હું દાદા રણમલની દેવી ઘુઘરિયારી સૌ બટા આવડા પહોળા છે ને આ પહોળા મારી ઉપર ભરોસો રાખે જોજે મને કવેરાનો કાંટો લાગવા દેતી નહીં જાનો ભાગ્યો છો મટી જાતી નહીં હો પણ બેટા એ તોલ મલાજો નિયાનો કાંટો તો હું સૌ પણ જો વસ્તીનો નિયાનો કાંટો મટી જાવ
હમણે પાયખુમાં લઈ વેગરા મેલતી લઈ મને દાદા રણમલિયાની પાયખુમાં લઈને વેગરા મેલતી ને મારી કુકરિયારી 1.5 વસ્તી છે પણ તારી સિવાય ધણી કોણ બને પણ મારા એરિયા બટાજા કહી દે આવડી આ વસ્તી 1.5 ના કદાચ જો કવેરાનો કાંટો લાગવા દઉં અને જો આ વસ્તીનો ગોવાળિયો કદાચ જો મટી જાવ ને તેથી મને કુકરિયારી ને મને ખોટ લાગી જાય ઓ એ હાચું એ સત્ય વાત છે દેહો